بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين شفيع ذنوبنا وحبيب قلوبنا وطبيب نفوسنا سيدنا ومولانا أبي القاسم محمد. السلام على أهل بيته الأطيبين المنجبين الأطهرين الأشجعين الأفضلين الأكرمين المعصومين المظلومين سيما على الإمام الهمام القمقام الزرغام القبام السلام غالب كل غالب مطلوب كل طالب إمام المشارق والمغارب علي بن أبي طالب. أما بعد فقد قال الله تبارك وتعالى في كتابه الكريم بسم الله الرحمن الرحيم يسبح لله ما في السماوات وما في الأرض الملك القدوس العزيز الحكيم. صلوات પેશ કરવું એટલા માટે જરાક તકલીફની વાત છે, કારણ કે અલ્ફાઝો ગોતું મહેનત છે. તો ભી હું મારી પૂરી કોશિશ કરીશ કે ઇન્શાલ્લાહ મારા નૌજવાન ભાઈઓ મારા બુઝુર્ગો એ વાતને સમજે, અને જો ઇન્શાલ્લાહ સમજી શકશે તો અમારી મહેનત કામ આવશે ઇન્શાલ્લાહ. કાલે અમારા મોજુ હશે ઇન્શાલ્લાહ દરસે આશુરા. આપણે આશુરા થી શું શીખા છે આજ સુધી, અને પછી ઇન્શાલ્લાહ અશરે મુહર્રમ તમામ થઈ જશે. કુરાને મજીદમાં સૂરે જુમાની પહેલી આયત એટલા માટે તમારી ખિદમતમાં પેશ કર્યો છે. આયાથી આપણે વાત કરે, તરજુમો છે કે યુસબ્બિહુ લિલ્લાહિ મા ફિસ સમાવાતિ વ મા ફિલ અર્ધિલ મલિકિલ કુદ્દૂસિલ અઝીઝિલ હકીમ. યુસબ્બિહુ લિલ્લાહ તસ્બીહ કરે છે અલ્લાહની, મા ફિસ સમાવાત. મા ફિસ સમાવાત યાની જમીન અને આસમાનને વચ્ચે જે છે, જે વસ્તુ પણ છે, એ બધી વસ્તુ અલ્લાહની તસ્બીહ કરે છે. બધી વસ્તુ યુસબ્બિહુ લિલ્લાહિ મા ફિસ સમાવાતિ વ મા ફિલ અર્ધ. મલિકિલ કુદ્દૂસિલ અઝીઝિલ હકીમ અલ્લાહની સિફતો બયાન કરવામાં આવી છે, જે મલિક છે, કુદ્દૂસ છે, ઇઝ્ઝત વાળા છે અને હિકમત વાળા છે. આજના જમાનાની જે સૌથી મોટી પ્રોબ્લેમ છે તે મારા પ્રમાણે એ છે, ફક્ત અહીંયાની વાત નથી કરતો, બધે ઠેકાણેની વાત કરું છું, હિન્દુસ્તાન હોય કે ગમે તે જે દુનિયાની જે જગ્યા પણ હોય, અગર સાયન્સ કોઈ વાત પ્રૂફ કરે છે તો આપણે પરબાર ઈમાન લઈ આવે છે, પણ કુરાન અગર કોઈ વાત પ્રૂફ કરતા હોય તો અમારે મગજમાં નથી કરતું. આપણા આઈમાઈ માસમીન કઈ કરતા હોય તો આપણે વિશ્વાસ નથી કરતા, માને છે આમ એક્સેપ્ટ કરી નાખે છે પણ ગરાથી નીચે ઉતરતા નથી, અહીંયા જ આવીને અટકી જાય છે. ખબર નથી સાચું હશે કે એમાં અટકી ગયા જાય, પણ જો સાચન સાયન્સ હમણાં કોઈ ચીજ પ્રૂફ કરે તો માણસો કુરાન ઉપાડવા માટે તૈયાર છે કે આ વાત સાચી છે. જરા હાલિક એક વાત મગજમાં રાખો કોઈ દિવસ હંમેશા, કે સાયન્સ એવી વસ્તુ છે કે આજે તજરબો થાય છે, આજે એ લોકો પૂગે છે, બની શકે છે કે એ લોકો કુરાન સુધી ના પહોંચી શકે, કાલે પાછા એને કેન્સલ કરશે, એક બીજી નવી થિયરી લઈ આવશે અને કહેશે કે આ આવી ગયો છે હવે એને તમે જો. શું છે, જેટલા જેટલા ઇન્સાન ડેવલપ કરતા જશે એટલા એટલા કુરાનને સમજતા જશે. એ ઇન્સાનને અકલ ઉપર ડિપેન્ડ કરે છે. તો પ્લીઝ તમને તમારી પાસે માંગણી કરું છું,
કે તમે એટલા માટે તકરીર ન સાંભળજો કે હું કુરાનની સચ્ચાઈ બયાન કરું છું. કુરાન પહેલેથી સચ્ચા છે, જ્યાંથી નાઝિલ થયા છે અલ્લાહના કલામ છે, એમાં કોઈ જાતનો શક ઓ શુભા નથી. હું ફક્ત એટલા માટે ઈચ્છીસ તમારે સામે રાખું છું કે તમે જો ઘણી એવી વસ્તુઓ છે જેને આપણે નથી જાણતા નથી જોતા, પણ આજે સાયન્સ વાળાઓ પૂગી ગયા છે એમાં સુધી, જે આપણા અલ્લાહે ક્યાર નામને પાસે પોતાના મોકલાવી દીધા છે. તો હું સચ્ચાઈ માટે કુરાનને એ વાત નથી કરતો, એટલા માટે હું એ મોઝુ ઉપર કોઈ દિવસ પડ્યો બી નથી. જિંદગીમાં પહેલી મજલિસ પડું છું કુરાન અને સાયન્સ ઉપર. એક સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ પર. જો હું એ વાત તમને ન બયાન કરું તો માણસ એમ સમજશે કે કુરાનની સચ્ચાઈ બયાન કરવામાં આવે છે. હવે સાયન્સ કીધું છે તો કુરાન સચ્ચી, એવી કોઈ વાત નથી. કુરાન પહેલેથી લારેવા ફી છે, આજ બી લારેવા ફી છે, કયામત સુધી લારેવા ફી રહેવાના છે, એમાં કોઈ જાતનો શક નથી. એટલે મગજને એ પ્રમાણે પ્રિપેર કરીને બેસો. તમે સૌથી પહેલી ચીજ શું છે, આપણે ખુદાને નથી માનતા. હું કુરાન અને સાયન્સ સામે સામે રાખીશ. આપણે ખુદાને નથી માનતા. ઘણા માણસોને દિમાગમાં ખુદા ઉતરતા નથી. શું છે, અલ્લાહ દીખતા નથી એટલે અમે નથી માની શકતા. બરાબર, જે ચીજ દીખે છે એને આપણે માને, ઠીક છે. સાયન્સ કહે છે કે ઘણી એવી વસ્તુઓ છે સાયન્સમાં જે હોય છે પણ દીખતી નથી. ચલો સાયન્સ ને પૂછે કે શું શું એવું છે. હજારો એક્ઝામ્પલ છે, આપણે બધા એક્ઝામ્પલ નથી આવતા, બે ત્રણ એક્ઝામ્પલ લઈ આવે છે સામે. સૌથી પહેલી ચીજ છે, સાયન્સ કહે છે કે જમીન ને અંદરમાં ખેંચવાની તાકાત છે, પણ એ ખેંચવાની જે તાકાત છે એ કોઈ દિવસ કોઈને દેખાણી નહીં. કોઈ નથી જોયું કે જમીન કેવી રીતે પોતા તરફ બધી ચીજોને ખેંચે છે. જમીનમાં અલ્લાહે ખેંચવાની તાકાત રાખી છે, જેને કહેવાય ગ્રેવિટી. ખેંચે છે પોતા તરફ, કોઈ બી ચીજ હોય એને પોતા તરફ ખેંચે છે. પણ આજ સુધી કોઈ ઇન્સાન એ વાત ના બોલી શકો કે કેવી રીતે ખેંચે છે, એ કોઈ નથી જાણતા. આપણે પાસે અલ્લાહે સેન્સર આપ્યો છે, મેં વાત કરી ચુક્યો છું તમને, પણ આ સેન્સર પાસે બી તાકાત નથી કે આ ચીજને જોઈ શકે કે કઈ પ્રમાણે જમીન બધી વસ્તુઓને પોતા તરફ ખેંચે છે. નથી આંખ તપાસ કરી શકતી, નથી કાન તપાસ કરી શકતા, નથી મગજ તપાસ કરી શકતા, નથી જબાન તપાસ કરી શકતી, નથી હાથ તપાસ કરી શકતા, દેખાતું જ નથી. પણ આજે કોઈને દો ભૈયા અલ્લાહની કિતાબ હાથમાં કે આ દો રાખો, તમે મને કહો કે જમીનમાં ગ્રેવિટી છે કે નથી, તો કેસે ના ખુદાની કસમ છે. કેમ કહો છો કે એટલા માટે કે સાયન્સ પ્રૂફ કરે છે. તો અગર ગ્રેવિટીને આપણે નથી જોયા તો પ્રૂફ કરવા માટે તૈયાર છે, નથી જોયા આપણે ના માનો, ઇનકાર કરો કે જ્યાં સુધી નહીં દેખાય હું નહીં માનું. તો જમીનની ગ્રેવિટી જે તાકાત છે ખેંચવાની એ દેખાતી નથી તો આપણે માને છે, અને જે અલ્લાહે આપણને કહે છે કે એ ગાયબમાં છે એને આપણે માનવા માટે તૈયાર નથી. તો જો ચાહું છું એને માન. ભાઈ આપણે મેગ્નેટ લઈએ, મેગ્નેટ શું કહેવાય ફ્રેન્ચમાં, એક મેગ્નેટ લઈએ, મેગ્નેટ ને રાખે હાથમાં, જેટલા પાવરફુલ મેગ્નેટ હશે જેટલી દૂરી ઉપર પણ કેમ લોઢા ના હોય એ લોઢાને ખેંચી લેશે પોતા તરફ. મેગ્નેટ લોઢાને ખેંચે છે. હવે તમે મને બતાવો કે કઈ દોરીથી ખેંચે છે, શું હોય છે દરમિયાનમાં, શું છે, કોઈ આવાજ નીકળે છે, કોઈ વીજળી ચમકે છે, શું થાય છે એવું નથી. કોઈ નથી તપાસ કરી શકતો કે એમાં છે શું. એટલા માટે કે મેગ્નેટમાં ખેંચવાની તાકાત છે, તમે જેટલા છેટે કમ લોહાના રાખશો લોઢાના રાખશો એ લોઢાને ખેંચી લેશે. શું કામ, એને અંદરમાં તાકાત છે, પણ કઈ તાકાત પ્રમાણે ખેંચે છે એ કોઈને ખબર નથી. તો એનો અર્થ છે કે જરૂરી નથી કે જે વસ્તુ હોય એ દેખાય સામને, દેખાય તો આપણે માને. ચલો હજી એક પગલા આગળ જાય, આપણે એ ચીજને પ્રૂફ કરવા ચાહું છું. આપણે ઘણી વખત ગરમી હોય અને ઘરમાં આવે છે તો ઠંડુ પાણી મળે છે, તો બધું ચાહું છું ઠંડુ પાણી. બધે એ બધે સાયન્સ ની વાત કરું છું. ઠંડા પાણી મળે છે. હવે ગિલાસમાં તમે જેમ બોટલ માંથી ગિલાસમાં પાણી રાખ્યા એટલે ઓછતામાં તમે જોયા ગિલાસ ઉપાડ્યા તો તમારે હાથમાં પાણી લાગી ગયું. પાણી ક્યાં રાખ્યા હતા, ગ્લાસ ને અંદરમાં, પણ પાણી ક્યાં લાગ્યું, તમારે હાથમાં. એ ક્યાંથી આવી ગયું, શું ગ્લાસમાં સુરાખ થઈ ગયો છે, ખાડો પડી ગયો છે, તો પાણી ક્યાંથી આવ્યું, પાણી તો બહાર નહોતું, પાણી તો ગ્લાસમાં નાખ્યા છે. એવું થાય છે કે ન થતું, થાય છે. તો થાય છે તો પછી કેમ આ છે શું, તમે ચાહું છું આ છે શું, કેમ હાથ ઢીલા થઈ જાય છે, કે પાણી ક્યાંથી આવી જાય છે, જે ગ્લાસ ને, હવે ગ્લાસ તો પાણી તો અંદરમાં નાખવામાં આવ્યું છે, ઠંડા પાણી અંદરમાં નાખ્યા અને ઓસ્તામાં ગ્લાસ પકડે છે, તો જો ભીના ભીના ગ્લાસ, તો હવે ગ્લાસ તો ભીગાઈ ગયો, હાથે ભીગાઈ ગયો અમારો, એ પાણી બહાર ક્યાંથી. આગલા માણસે પૂછશો કે સાહેબ ગ્લાસ તૂટી ગયા છે, એમાંથી નીકળી આવ્યા છે.
સાયન્સ પ્રૂફ કરે છે કે ના ભાઈ જે તવજો ચાહું છું જે પવન ચાલે છે તવજો સાયન્સ કહે છે જે પવન ચાલે છે એ પવન ની અંદર માં ઝીણા ઝીણા પાણી હોય છે ઝીણા પાણી હોય છે એ પાણી જ્યારે ઠંડક જોઈએ છે એટલે આવીને ગ્લાસ ને ચોટી જાય છે એટલે પાણી બહાર ની છે એ પાણી આવીને ગ્લાસ માં ચોટી જાય છે જ્યારે ગ્લાસ માં પાણી ચોટી જાય છે તમે અડો છો તો તમારા હાથ લીલા થઈ જાય છે ભાઈ કોણ એવા માણસ છે જે એ પાણી ને જોયા છે જે પવન ને સાથે ફરતા હોય છે છે કોઈ એવા તમને નહીં મળે પણ આજે જે આ સાયન્સ પ્રૂફ કરે છે કે છે હા દેખાતું નથી પણ છે ભઈ કસમ ખાઈ શકશો હા કસમ ખાઈ શકશો તો કેમ સાયન્સ માં જો ચીજ દેખાઈ ના દે એને ઉપર તો આપણે કસમ ખાવા માટે તૈયાર છે પણ ઈમામે જમાના દેખાઈ ના દે તો આપણે કબૂલ કરવા માટે તૈયાર નથી ઈમાન ની કમજોરી ક્યાં છે તવજ્જો રાખજો જરા અચ્છા એ જે વરસાદ પડે છે માશાલ્લાહ અહીંયા તો વધારે રહેમત નાઝિલ થાય છે ખુશનસીબ છે સલવાર મોહમ્મદ વાલે મોહમ્મદ આ તો વરસાદ રહેમત કે છે ને અચ્છા એ બધે પાણી ક્યાં આસમાનમાં ભેગો થયો છે કઈ ટંકીમાં છે મોલ્લાએ રાખ્યું છે કે જયારે મનમાં આવે છે થોડું ખોલી નાખે છે 1500 લીટર વરસાદ થઈ જાય છે એ બધે પાણી ક્યાં છે તપાસ કર્યા કોઈ દિવસ મોકો મહિલો બેઠીને વિચાર કર્યો એ પાણી એટલા બધે આસમાને પૂગે છે કેમ ભાગ થઈ જાય છે ભાગ બનીને ચડે છે ઉપર જયારે ચડે છે ઉપર એટલે વાદળ રોકી નાખે છે બધી અલ્લાહની કુદરત છે રોકી નાખે છે એને જયારે વાદળ રોકી નાખે છે ત્યારે હવે પાછા પ્રેશર બને છે ને ગરમી એકદમ થાય છે ને પછી એ જ પાણી જે નીચેથી ચહેરો છે ઉપર સુધી એ નીચે પડી ગયા પાછા હું તમને પૂછું છું એટલા વખત તમે દરિયાને બાજુમાં ફેરા છો માણસો એક્સરસાઇઝ કરવા જાય છે દોડવા માટે જાય છે માં ભૂલ રમે છે બને કોઈ જોયા કે કેટલા ટીપા ચડે છે કોઈને દેખાડો પણ તો લાખો લીટર તો ચડી ગયા કોઈ ન જોયા હજારો લીટર પાણી ચડી ગયા તો ભાઈ જે પાણી નાના નાના કતરા છે જે લિક્વિડ છે જે ચડે છે અલ્લાહની કુદરત પ્રમાણે સાયન્સ કહે છે તો દેખાતું નથી તો ભાઈ જો આપણે લિક્વિડ ને ના ગોતી શકે તો પછી નૂર ને ક્યાં ગોતવાની કહે છે એક સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ પર નૂર ને ગોતવાની કહે છે કેમ નથી દેખાતા અલ્લાહ કેમ નથી દેખાતા ઇમામ કેમ નથી દેખાતા ભાઈ પેલે પાણી તો ગોતીને લઈ આવો દરિયાને બાજુમાં ઉભાવ્યો દૂરબીન પકડો જો કે કેટલી કેવી રીતે પાણી ચડે છે આસમાન કઈ દેખાય છે તમને કઈ નહીં દેખાય પણ કસમ ખાવા માટે તૈયાર છે કે પાણી તો ચડે છે જમીનમાંથી તો જરૂરી નથી તવજો જરૂરી નથી કે જે વસ્તુ હોય એ દેખાય સાયન્સ બી વાત ની પ્રૂફ કરે છે કે જરૂરી નથી કે જે વસ્તુ હોય એ દેખાય એનો અર્થ એ છે કે આપણે હક ઉપર છે જરૂરત નથી કે અલ્લાહ દેખાય તો આપણે માને ઇમામ સામે આવે તો માને જન્નત સામે આવે તો માને જહન્નમ સામે આવે તો માને ના એ બધી વાત જે અમારા માસુમીને કીધું છે બધું સાચું છે હવે એ અમારે ઈમાન ની કમજોરી છે કે અમે સાયન્સ ઉપર તો ઈમાન રાખે છે અલ્લાહ ઉપર ઈમાન નથી રાખતા અહીંયા આવીને આપણે કમજોર પડી ગયા નબળા પડી ગયા તવજો છે તમારી એલાન થાય છે યુસબ્બિહુ લિલ્લાહ મા ફિસ સમાવાત તવજો ચાહું છું માફિસ સમાવાત એટલે જમીન અને આસમાન ને વચ્ચે જે વસ્તુ પણ છે જો એક અરબી ની એક નાની વાત છે તમારી ખિદમત માં હાજર કરું મીમ અલિફ ઝબર મા મીમ અને અલિફ મા અને મીમ અને નૂન મન બે માં ડિફરન્સ છે અગર હોત યુસબ્બિહુ લિલ્લાહ મન ફિસ સમાવાત વલ અર્ઝ તો એનો અર્થ એમ થાત કે જમીન આસમાન માં જેટલા ઇન્સાનો છે અકલ વાળા જેટલા છે એ અલ્લાહ ની તસ્બીહ કરે છે પણ જો અગર એમ થાય યુસબ્બિહુ લિલ્લાહ મા અકલ ની જરૂરત નથી જે વસ્તુ પણ છે યાની ઇન્સાન હોય જિન્નાત હોય પહાડ હોય દરખત હોય દરિયા હોય સમંદર હોય પાણા હોય પથ્થર હોય જનાવર હોય પંખી હોય પરિંદા હોય ગમે તે જે વસ્તુ પણ હોય અલ્લાહ ની તસ્બીહ કરે છે હવે સાયન્સ આજે પ્રૂફ કરે છે આગળ આપણે કહેતા હતા ને કે ભાઈ પથ્થરમાં તાકાત નથી બોલવાની પણ આજે સાયન્સ કહે છે કે પથ્થરમાં જિંદગી છે તવજો ચાહું છું સાયન્સ કહે છે પથ્થરની અંદરમાં પણ જિંદગી છે કેવી રીતે પથ્થરની અંદરમાં જિંદગી છે તવજો પથ્થરમાં કેમ જિંદગી હોય પથ્થરમાં તો અમે કોઈ દિવસ જિંદગી જોયા નથી
એચના પથ્થરમાં જિંદગી છે. કારણ શું છે? કારણ બયાન કરવામાં આવ્યું કે ભાઈ ઈ જેટલા દુનિયામાં જે ચીજો બનાવવામાં આવી છે બધેના જે મેટર છે મેટરથી બનાવવામાં આવી છે. બધી હરેક વસ્તુ દુનિયાની જે વસ્તુ બનાવવામાં આવી છે મેટરથી બનાવવામાં આવી છે. તમને ખબર નહીં ફ્રેન્ચમાં મેટર શું કહેવાય? માદા અને મેટર જે હોય છે એનાથી જ બનાવવામાં આવે છે. હરેક વસ્તુ એનાથી બને છે. અને જે મેટર તૈયાર થાય છે એ આઈટમથી તૈયાર થાય છે. અને આઈટમ્સો ઝીણા હોય છે એ આપણે આંખથી દેખાય ના એવા નાડા. તમે એમ સમજી લો કે પાણાના એક નાડા કટકા જે આપણે આંખથી ના દેખાય એને કહેવાય આઈટમ. કે છે જ્યારે આપણે આઈટમ ઉપર રિસર્ચ કરે છે, તવજ્જો, સાયન્સ કહે છે આપણે આઈટમ ઉપર રિસર્ચ કરે છે તો અમે જોઈએ છે કે એની અંદરમાં કરંટ છે, બત્તી છે, અને ઇલેક્ટ્રોન અને પ્રોટોન એને પછવાડે પછવાડે ફરી રહ્યા છે આસપાસમાં, અને એની અંદરમાં હરકત છે. એની અંદરમાં હરકત છે. આ નાના પાણાની અંદરમાં હરકત છે. જ્યારે નાના પાણાની અંદરમાં હરકત થી લોકો જોયા કીધા ના આ તો આ પાણા હિલે છે એનો અર્થ છે કે જે ચીજ ડકતી હોય એ જિંદા છે અને જીવતી છે. કારણ કે મુર્દા નથી ડકતા, જિંદા ડકતા હોય છે. તો આ પાણા ડગે છે એનો અર્થ છે કે એની અંદરમાં હયાત મળે છે. તો નાના પાણા છે પણ એની અંદરમાં હયાત છે એ સાયન્સ આજે પ્રૂફ કર્યા. અને આજથી 14 વર્ષ પૂર્વ તમારે ચાહું છું સાયન્સ ની વાત પૂરી થઈ. સાયન્સ કહે છે કે પાણાની અંદરમાં જિંદગી છે એને બતાવ્યો, પોતે રિસર્ચ કર્યો છે એના ઉપર. તમને વધારે વાંચવું હોય તમે વેબસાઇટમાં જાઓ, તમે જો તમને મળી જશે. એ ચીજ કોઈ બહુ મોટી ચીજ નથી. પણ એક ચીજ કહેવા ચાહું છું કે આજે સાયન્સે પ્રૂફ કર્યું કે પાણાની અંદરમાં હયાત છે. મને ખબર છે કે અગર તમે તમારી રિસાલત ની ગવાહી એક પાણાથી કહો કે આપે તો હું મુસલમાન થવા માટે તૈયાર છું. એક પથ્થર ને કહો કે તમારી રસાલત ની ગવાહી આપે, એક પાણા જમીનમાં પેદા હતા રસૂલે ઉપાડ્યું હાથમાં રાખ્યું, આ પાણા ને રસૂલે પૂછ્યું કે હું કોણ છું, તો કે છે હું ગવાહી આપું છું કે તમે અલ્લાહ ના રસૂલ છો. બાબતમાં કોઈને ખબર નહોતી.
કારણ કે એને માણસ કુરાન ઉપર તો બહુ ઈમાન રાખતા નથી તો શું કામ તપાસ કરે કે કુરાનમાં શું લખેલું છે. તો બેહતર છે સાયન્સ તરફ જાય, સાયન્સ વાળાઓ તપાસમાં હતા કે કઈ કેવું મળે. 1880 માં એક માણસ ને મળ્યો જે અંગ્રેજ હતો, એને મળ્યો, એ તપાસ કર્યો પોતે અને તપાસ કરીને લઈ આવ્યો કે અગર આપણે ફિંગરપ્રિન્ટ લઈ આવે માણસોની તપાસ કરે તો આપણે ચોરને પકડી શકે છે, કોઈ પણ માણસને પકડી શકે છે. એ માણસ 1880 માં એ વાત સામે રાખ્યો કે હર એક ઇન્સાનની ફિંગરપ્રિન્ટ નોખી નોખી છે, કોઈને અહેસાસ નથી બાબતમાં. કે મેં તો તમને કીધું છે જયારે મોલાના જમાના હતા ત્યારે મોલા કહેતા હતા સલૂની સલૂની, તો કોઈ ઉભા રહીને પૂછતા હતા મારા સરમાં વાળ કેટલા છે, મારા ઘરમાં બકરી કેટલી છે, મારા ઘરમાં ફલાણું કેટલું છે, આ બધે સવાલ પૂછતા હતા. ઠીક છે ને, હવે કઈ સારી વાત પૂછા હોય તો મોલા તો હર સવાલ દેવા માટે, જવાબ દેવા માટે તૈયાર હતા. પણ એ માણસ તપાસ કરીને 1880 માં પહોંચી ગયો અને આવીને કહે છે ભાઈ ફિંગરપ્રિન્ટ મળ્યું છે અમને. આ શું છે ફિંગરપ્રિન્ટ? કે આને તમે છાપી નાખો, એક ના બીજા સાથે ટેરી નહીં કરે કોઈ દિવસ. ફિંગરપ્રિન્ટ ની ખૂબી તમને કહું, અજબ થઈ જશો તમે, કસમ ખુદા. અલ્લાહની કુદરત છે. અલ્લાહ કહે છે કે આ ફિંગરપ્રિન્ટ, સાયન્સ માં રિસર્ચ બી છે, ફિંગરપ્રિન્ટ એવી હોય છે જેમ કે મારે હાથમાં જે નિશાન છે આંગળીની અંદરમાં, એ નિશાન જો હું બારી નાખું, તવજ્જો, મારે હાથ મારે અંગૂઠાને હાથમાં બારી નાખું અને પાછા એના ઈલાજ કરાવું અને પાછા એના ઉપર ખાર આવે તો મારી ફિંગરપ્રિન્ટ માં એ જ છાપ આવશે જે પહેલા હતા. તમે હું તો હજી ના થયા મને લાગે છે, ગૌર ના કે હું શું કહું છું તમને. જો આપણે એને બારી નાખે જલી જાય અને આપણે સાફ કરી નાખે અને પાછા એક વખત એને પાંચમાં બધું પટ્ટી પટ્ટી કરાવીને એને ઠીક કરે અને પાછા હાથ છાપે તો મારા અંગૂઠાના છાપ એ જ આવશે જે પહેલે હતા. એની અલ્લાહ કેવા ચાહે છે કે દુનિયામાં તમે બારીને પાછા હું તમને ઠીક કરીને આવી રીતે બનાવી શકો છો તો તમે શું સમજો છો? તમને હાથમાં ભેગા થઈને પાછા નથી ઉઠાવી શકતો. સલવાત મોહમ્મદ વાલી મોહમ્મદ. તમને હાથમાં ભેગા કરીશ, મટ્ટીમાં ચાલ્યા જશો જેવી રીતે તમારા આંગળા બળી ગયા હતા, પણ પાછા હું એ જ ફિંગરપ્રિન્ટ નાખ્યો જે તમારી પાસે પહેલી હતી. તમે પેલે બારવા મોટ અને બારવા પછી તમે ફિંગરપ્રિન્ટ જોઈ લો તમારું શું છે. અલ્લાહ કહે છે હું કાદિર છું કે એ કામ કરી શકું છું, હું કુદરત રાખું છું. અને 1884 માં પહેલી વખત કોર્ટ ની અંદર માં એક કેસ આવ્યો છે, પહેલી વખત ની કોર્ટ માં કેસ આવ્યો છે કે એક માણસ ને એ ફિંગરપ્રિન્ટ લેવામાં આવ્યો. ક્યાં? કાચ ઉપર. પહેલી વખત, કારણ કે ત્યારે મગજમાં નતો આવ્યો કે ઇંક લગાવે અને ઉપર રંગ લગાવે અને પછી છાપ મારે, ના, કાચ ઉપર એ લોકોએ લીધા એના ફિંગરપ્રિન્ટ, પછી એનાથી પકડ્યા, તપાસ કર્યા ને એ પકડાના પોતે ને કબૂલ કર્યું કે હા હું એ કામ ગલત કર્યો છે. ત્યારથી ફિંગરપ્રિન્ટ ની વાત ચાલુ થઈ. તો એ ફિંગરપ્રિન્ટ ની જે વાત ચાલુ થઈ છે દુનિયાની અંદર માં 200 વર્ષ ની વાત છે. કુરાન તો 1400 વર્ષ પહેલેથી કહે છે કે હું તમારી ફિંગરપ્રિન્ટ ને બનાવ્યો છે. આજે અગર મુસલમાન કામ કરે તો એ લોકો જે આજે 200 વર્ષ પછી મહિલા છે, પહેલે મહિલા છે, આપણને 1400 વર્ષ પહેલે મહિલા. આપણે મોતવજ્જે નથી કુરાન થી, આપણે એમ માસુમીથી છેટે છે. આપણે બસ એટલા જ ફખર કરી શકે છે કે અમારા ઈમામ છે ને અમારા અલ્લાહ છે ને અમારી કિતાબ છે, નથી બધાને માફ કરજો, નથી કઈ. જો કઈ ખોટ તો આપણે આજે કઈ ને ક્યાંય ખોટ. એક સલવાત મોહમ્મદ વ આલે મોહમ્મદ બા. કાદરીના અલ્લાહ કુદરત રાખે છે કે હર એક ની ફિંગરપ્રિન્ટ ને નોખા નોખા બનાવી નાખે. એટલે આજે ફિંગરપ્રિન્ટ નો જમાનો આવી ગયો, હવે મોબાઈલ ની અંદર માં ફિંગરપ્રિન્ટ આવી ગયો, સરકારમાં જે કાગળ જાય છે એમાં ફિંગરપ્રિન્ટ છે. ભલે તમે કેટલા ભણેલા ના હોય, આપણે કેટલા ભણેલા ના હોય, આપણે કોર્ટમાં જશું, મેં હિન્દુસ્તાનના કાનૂન મને અહીંયાના કાનૂન ખબર નથી, હિન્દુસ્તાનમાં આપણે જેટલા કેમ ભણીના લીધા હોય એના પાસે ડિગ્રી ના એટલી 50,000 ડિગ્રી હોય એની પાસે, પણ કોર્ટમાં જશે તો જજ કહેશે કે તમારા અંગૂઠા મારો, એમાં કે છે મને સાઈન કરતા આવડે છે કે તમારી સાઈન નથી ગમતી અમને, અંગૂઠા મારો. શું છે સાઈન? વખતે બની શકે છે કે ખોટી થઈ જાય, પણ તમારી ફિંગરપ્રિન્ટ કોઈ દિવસ ખોટી નથી. ઈસુ છે એ અલ્લાહની કુદરત છે જે આપણે સામે રાખવા માંગીએ છીએ. તો ફિંગરપ્રિન્ટમાં અલ્લાહે તાકાત આપી છે. આ સાયન્સ જે ડેવલપ કર્યો છે એ કઈ નવું નથી, ફક્ત એટલા બતાવવા ચાહું છું કે જેમ 1400 વર્ષ પહેલે નાઝિલ થયો હતો હુકમ આજે આપણને ખબર પડી છે. એ સલવાત મોહમ્મદ વ આલે મોહમ્મદ પર. હજી સિમનલ એક વાત યાદ આવી ગઈ છે તમને કહી દો. સાયન્સ ની વાત થાય છે, મોલાઈ મલાઈકાના તુફાન મેમ્બર ઉપર થી એલાન કર્યા કે આપ જે પૂછવું એ પૂછો. ઠીક છે, તો
ફઝાઈ બયાન કરતા કરતા મૌલા કહે છે કે જે પૂરે કુરાનમાં છે એ સૂરે અલહમદમાં છે જે સૂરે અલહમદમાં છે તે બિસ્મિલ્લાહમાં છે જે બિસ્મિલ્લાહમાં છે તે બાય બિસ્મિલ્લાહમાં છે તે બાય બિસ્મિલ્લાહમાં છે બેને નીચે ને નુક્તામાં છે બેને નીચે નુક્તા હોય છે ઠીક છે બેને નીચે એક નુક્તા હોય છે કે એ નુક્તા હું છું માસૂર વિચાર કરતા હતા અલી કહે છે કે હું બેના નીચે નુક્તા છું તો હવે જે લોકોને અલી સાથે દુશ્મની હતી નવા નવા સવાલ કાયદા કે એક નુક્તામાં કેમ બધું ગળી શકે છે અલી કહે છે પૂરા કુરાન એક નુક્તા ની અંદર માં છે કેમ થઈ શકે છે હવે તે વખત ના માણસો પરેશાન હતા આજ જમાના ભી માણસો પરેશાન છે પણ હવે બહુ પરેશાન નથી એવી સવાલ ઉભા રહી ગયા છે શા માટે એટલા માટે કે સાયન્સ આગળ આવી ગઈ સાયન્સે તરક્કી કર્યો તવજો ચાહું છું એક નાની ચિપ કાઢી સાયન્સે એટલે સાયન્સ ની તરક્કી છે કે જે મોબાઈલ માં ચિપ લાગે છે સૌ ઝીણા માં ઝીણી મેક્રો એટલે મેક્રો થી ભી નાડા કરી નાખો તમે કે ભાઈ આ શું છે આ મેક્રો કરતા નાડા છે શું છે આ તમે મોબાઈલ માં ડિવાઇસ માં રાખી શકો છો એનું કામ શું છે કે એમાં તમે 10,000 ચોપડી રાખી શકો છો કેમ કેમ આવી નાડી માં 10,000 કે હા એમાં હજી વધારે કેપેસિટી છે હજી વધારે રાખી શકે છે જેટલા રાખવું રાખી શકે છે તો કેમ ભાઈ એક નુક્તા ને બરાબર એક માઇક્રો સીડી ની અંદર માં એક માઇક્રો એસડી કાર્ડ ની અંદર માં એટલી તાકાત છે કે 10,000 કિતાબ ગણી શકે છે તો શું એક નુક્તા ની અંદર માં કુરાન નથી ગણી શકતા હવે આજે મગજ પૂગે છે માસુ આગળ જમાના માણસો વિચાર નતા કરતા કે કેવી રીતે ભાઈ એ લોકો છે એ લોકો દુનિયામાં નથી ભણ્યા અગર દુનિયામાં ભણ્યા હોત તો આપણે જેવી વાત કરત એ લોકો ઇલમ માંથી લઈને આવ્યા છે જે અસલ ઇલમ નો સોર્સ હતો જે અલ્લાહ ને ઘરના માણસ છે એ લોકો જ્ઞાના નથી અહીંયા ભણાવેલા નથી અલ્લાહ પાસે ઇલમ લઈને આવ્યા છે જે બોલે છે એ અલ્લાહ તરફથી બોલે છે એટલે હું તો એક્ઝામ્પલ દઉં છું તમારા સામે એવી તો ઘણી વાતો છે પણ મને આજે આગળ જવું છે સાયન્સ અને કુરાન કુરાને મજીદ કહે છે ઇન્ન અવ્વલા બૈતિમ વુઝિઅ લિન્નાસ લલ્લઝી બિબક્કત મુબારકમ વ હુદલ લિલ આલમીન સૌથી પહેલામાં પહેલા ઘર જે બનાવવામાં આવ્યું છે ઇન્ન અવ્વલા બૈતિમ વુઝિઅ લિન્નાસ જે માણસો માટે બનાવવામાં આવ્યું લલ્લઝી તે છે બિબક્કત મુબારકન તે મક્કામાં છે અને મુબારક છે વો હુદલ લિલ આલમીન અને આલમીન માટે હિદાયતનું સરચશ્મો છે ઠીક છે હવે સૌથી પહેલા ઉપર બહેસ છે અહીંયા બધે કુબૂલ હોતા કરતા એ વાત ને કે સૌથી પહેલા ઘર નહીં બની શકે ફલાનાના ઘર હશે ફલાની ખિલકત હશે ફલાના ઘર બનાવ્યો હશે એ પહેલો હશે પણ આજે સાયન્સ આવીને ભેગા થયા અહીંયા સાયન્સ દાનાઓમાંથી ઉપાડી ઉપાડીને પાણા લઈ ગયા મક્કાથી તવજો ચાહું છું પાણા લઈ ગયા ને પાણા ઉપર રિસર્ચ કર્યા રિસર્ચ કર્યા તો એ લોકોને એમ માન્યું તવજો ચાહું છું એમ માન્યું એ લોકોને કે ભાઈ એ જમીન આખી પાણી પાણી હતી કઈ હતું નહીં જમીન અમીન હતું કઈ ફક્ત પાણી હતું પાણીમાંથી એક વખત જ્વાલામુખી ફૂટે છે એટલે વોલ્કા થાય છે ને વોલ્કા થાય છે ને આ જમીન સૌથી પહેલે દુનિયામાં બહાર નીકળી પાણીમાંથી અને એ પહાડ હતા આખા ડુંગર હતા અને હવે ડુંગર જ્યારે પહેલી વખત જમીનમાંથી બહાર આવ્યો પહેલી વખત ત્યાર પછી ઈ જમીન ઉપર અલ્લાહનું ઘર બનાવવામાં આવ્યું છે તો સાયન્સ કહે છે સાયન્સ પ્રૂફ કરે છે અલ્લામા તાહિરુલ કાદરી ભી પોતાની કિતાબમાં લખે છે કે સાયન્સ પ્રૂફ કરે છે અહલે સુન્નત વલ જમાતના મોટા સ્કોલર છે કહે છે કે સાયન્સ પ્રૂફ કરે છે કે આ પહેલામાં પહેલા ઘર છે જે જમીન ઉપર બનાવવામાં આવ્યું અલ્લાહ શું કહે છે ઇન્ન અવ્વલા બૈતિન સૌથી પહેલા ઘર યાની સાયન્સ ભી પ્રૂફ કરે છે કે એ પહેલા છે અલ્લાહ કહી ચૂક્યો હતા કે પહેલા છે અલ્લાહ તો પહેલેથી કહે છે કે આ પહેલો ઘર છે સાયન્સ કહે છે કે ના આ પહેલો ઘર છે સાચી વાત છે પહેલો કારણ કે પથ્થર લઈ ગયા પથ્થર ઉપર રિસર્ચ કર્યા કે કેટલા વર્ષ જૂના છે આ પથ્થર કે આ પથ્થર ત્યાર ના છે જ્યારે જ્યાર મોર કોઈ જમીન હતી જ નહીં દુનિયાની અંદર માં એ સલવાત મોહમ્મદ વ આલે મોહમ્મદ પર એક ઓર સલવાત પર મોહમ્મદ વ આલે મોહમ્મદ સાયન્સ તરક્કી કરતી જાય છે આજે સાયન્સ ને મળ્યું છે કે માને પેટમાં બચ્ચાની હાલત કેવી હોય છે એ ક્યારે ખબર પડી જ્યારે અલ્ટ્રાસાઉન્ડ નીકળ્યો બહાર અલ્ટ્રાસાઉન્ડ ની મશીન બતાવે છે ઔરતને પેટ ઉપર એક જેલ રાખે છે અને જેલ પછી એક મશીન ઘસે છે તો સ્ક્રીનમાં દેખાય છે કે બચ્ચાની શું હાલત છે એ આ છે અલ્ટ્રાસાઉન્ડ પણ કુરાને મજીદ તો 1400 વર્ષ મોર અલ્ટ્રાસાઉન્ડ મોકેલા હતા હવે એ અલ્ટ્રાસાઉન્ડ ઉપર કોઈ તવજ્જો ના કર્યા આજના અલ્ટ્રાસાઉન્ડ ઉપર ભલે અજબ થઈ જાય છે ભાઈ હવે હું સમજાવવા એમ ચાહું છું કે કુરાને મજીદ ના અલ્ટ્રાસાઉન્ડ શું છે કે છે સુમ્મા
خلقنا النطفة علقة فخلقنا العلقة مزغة فخلقنا المزغة عظاما فكسونا العظام لحما ثم انشأناه خلقا آخر فتبارك الله احسن الخالقين. اچھے الٹرا ساؤنڈ قرآن مجید ثم توجہ ثم خلقنا النطفة علقة ایک ٹیپا نجس پانی એને હું જામેલા ખૂનમાં બદલાવી નાખ્યો. હવે અલ્લાહ અલ્ટ્રાસાઉન્ડ બતાડે છે શું છે માને પેટની હાલત શું છે, બચ્ચા જયારે પેટમાં છે. એક નજીસ કતરાને હું બદલાવી નાખ્યો લોહીમાં, જામેલા લોહી, જામેલા લોહીને બદલાવી નાખ્યો અમુક દિવસ પછી ગોશમાં, ગોશ્ત ની અંદરમાં હાડકા રાખ્યો. તમે ચાહો છો હાડકાને ઉપર ચામડી ચડાવ્યો, પછી એને એક બીજી તરફ લઈ ગયો હું અને હું કેટલા સારા પેદા કરવા વાળો છું. ભાઈ આજે અલ્ટ્રાસાઉન્ડ ખુશ થાય છે કે અમે અલ્ટ્રાસાઉન્ડ ગોતીને લઈ આવ્યા કે માને પેટમાં બચ્ચાની શું હાલત હોય છે. કુરાન કહે છે 1400 વર્ષ પહેલા હું અલ્ટ્રાસાઉન્ડ તમને આપ્યો છે. તો જો ચાહો છો હવે અહીંયા એક આયત છે જે અક્ષર તમારે મગજમાં વખતે એમને યાદ હશે નહીં યાદ હોય હું યાદ અપાવું તમને. કે છે કે ઇન્નલ અલ્લાહ કહે છે કે અલ્લાઝી ખલકલ મૌતા વલ હયાત. હું પહેલે શું પેદા કર્યો, મૌત પછી હયાત, પહેલે મૌત પછી જિંદગી. શું એમ જ થાય છે આપણે? પહેલે ઇન્સાન મરે છે પછી જીવે છે કે પછી જીવતા થાય છે? પહેલે જીવે છે પછી મરી જાય છે, બરાબર છે ને? થાકી ગયા તો સાહેબ તરફ એ સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ પર પહેલે મોત છે કે પહેલે જિંદગી? પહેલે શું છે? જિંદગી. જિંદગી પછી મોત. કુરાન શું કહે છે? કે છે અલ્લાઝી ખલકલ મૌતા વલ હયાત. અલ્લાહ કહે છે પહેલે મોત પછી જિંદગી. યા અલ્લાહ અમે તો કોઈ દિવસ દુનિયામાં જોયા નથી, હવે તું સમજા કે કેવી રીતે પહેલે મોત પછી જિંદગી. અલ્લાહ કહે છે ઈ જાય જે હમણા પડ્યો છે પાછા પડીને સંભળાવે લોકોને સમજ સમજી જશે. શું છે ઈ જાય પ્રમાણની જરૂર છે જે હમણા પડ્યો છે અલ્ટ્રાસાઉન્ડ વાલી આયત. શું છે? સુમ ખલકના નુતફા અલાકતન તવજ્જો فعلقنا المزغة عظاما فكسونا العظام لحما. થાય છે શું? તમે ડોક્ટર પાસે જાઓ, હજી એક મહિનાનો હમલો હોય પેટમાં, બચ્ચા હોય એક મહિનાનો, તમે એને કહો ડોક્ટર ને કે દિલ ની હાલત સંભળાવે. કેસે નહીં, કેસે નહીં, હજી નહીં, એક મહિના હજી પસાર થશે. ડોક્ટર બેઠા છે અહીંયા મારી વાત ને પ્રૂફ કરશે પછી, તમે લોકો પૂછી લેજો. તો શું બીજા મહિના તમે જાઓ પૂછો કે ભાઈ બચ્ચાના દિલ ધડકે છે, કઈ ખબર પડે છે તમને કે હજી કઈ નથી, હજી ઘર જાઓ. પછી ત્રીજા મહિના આપણે જાય છે એ પસાર થઈ જાય, પછી ડોક્ટર પાસે જાશો તો ચોથા મહિનામાં તમને સંભળાવશે કે બચ્ચાના દિલ હાલે છે. જેના દિલ નથી હાલતા એ મોતની હાલતમાં હોય છે, અને જ્યારે દિલ દિલ ચાલવાનું ચાલુ કરે છે ત્યારે જિંદગી મળે છે. અલ્લાહ શું કહે છે? અલ્લાઝી ખલકલ મૌતા વલ હયાત. હું માને પેટમાં પેલે બચ્ચાને મુર્દા રાખ્યો છે પછી એની જિંદગી આપ્યો છે. એ સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ પર. અલ્લાઝી ખલકલ મૌત વલ હયાત. પેલે તો બચ્ચા પેટમાં હતા, બિલકુલ ઠીક વાત છે તમારી, પણ એમાં જિંદગી નહોતી. અગર જિંદગી હોત તો તમે પહેલા મહિના ગયા હોત ડોક્ટર કે ત્યાર યોર દિલ એનો કેર ચાલે છે હું તમને સંભળાવી દઉં છું, પણ ડોક્ટરે તમારી પાસે માફી માંગી લીધું કે હાજી નહીં. બીજા મહિના તમે ગયા કે હાજી નહીં. ત્રીજા મહિના ગયા કે શું છે કે ના, પહેલે મોત આવે છે પછી જિંદગી આવે છે, અને પછી પાછા મોત આવે છે ઇન્સાન, સમજી ગયા ને? તો બે મોત ને દરમિયાન જે ઇન્સાન જિંદગી પસાર કરતા હોય એને આખરત ની વ્યાધિ ના હોય, અજીબ વાત છે. એ સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ પર. તો સાયન્સ અને કુરાન સાત સાત છે, તમે જેટલા તપાસ કરતા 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 જાશો. કુરાન મજીદ કે છે કે અલ્લાહ આસમાન ઉપરથી લોઢા નાઝિલ કર્યા, અંઝલનલ હદીદ. કુરાન મજીદ સૂરા હદીદ છે, કુરાન મજીદમાં એ સૂરાની પહેલી આયત છે અંઝલનલ હદીદ. હું પહાડ હું આસમાન ઉપરથી લોઢા નાઝિલ કર્યો. શું આસમાનમાં ક્યાં છે લોઢા? છે કઈ? હવે તો ત્યારે ખબર પડી હતી જયારે હઝરત અલી માટે તલવાર આવી હતી, એ આસમાન થી આવી હતી, ઠીક છે ને? ત્યારે ખબર પડી હતી. કેતા હતા કે એ ક્યાંથી આવ્યો, હવે વાત આવી ગઈ છે ઝહેનમાં તો સાંભળી લો કે અલી માટે તલવાર ક્યાંથી આવી? શું આસમાનમાં કોઈ એવી ફેક્ટરી છે?
કે જ્યાંથી લે તલવાર બનાવીને ને મોકલવામાં આવ્યો કાર્યો હઝરત અલી માટે જિબ્રીલ લઈ આવ્યા છે તો એ કોઈ ભાઈ સવાલ પૂછ્યા હતા તો બીજા ભાઈ કહે છે કે ભાઈ આસમાનમાં જે જગ્યા ઉપરથી બકરા આવ્યા હતા ને ઇસ્માઈલ અલી સલામ માટે ભાઈ આસમાનથી રવાજ છે ને કે અલ્લાહે એક બકરા મોકલ્યો એક ઘેટા મોકલ્યો એક ગુસ્પન મોકલ્યો કે ઇસ્માઈલને હટાવી દીધા ને એને લેટાવી દીધા ને ગુસ્પન જીવા થઈ ગયા અને ઇસ્માઈલ બચી ગયા કે જે જગ્યાથી ઓલા ગુસ્પન આવ્યા હતા ને બકરા એ જગ્યા ઉપરથી તલવાર આવી હતી અગર માં ગુસ્પન પાલવાની જગ્યા હોય બકરા પાલવાની જગ્યા હોય તો તલવાર બનાવવાની જગ્યા હશે બિલકુલ શ્યોર છે કઈ ફેર નથી ભાઈ સલવાત મોહમ્મદ લાગે મોહમ્મદ પર તો આસમાન થી લોઢા નાઝિર થાય છે ક્યાંથી મળ્યો આસમાનમાં લોઢા ક્યાં હોય તમે જાઓ છો સાયન્સ આજે કહે છે કે ના છે આસમાનમાં લોઢા સૂરજ કરતા તમે જો સૂરજ કરતા જે સિતારા મોટા છે સૂરજ કરતા મોટા છે સિતારા અમુક સિતારાઓ સૂરજ કરતા મોટા છે એ મોટા સિતારાઓને અંદરમાં જ્યારે એક હદ સુધી ગરમી વધી જાય છે એકદમ ત્યારે એની અંદરમાં લોઢા તૈયાર થઈ જાય છે અને ગરમી અને લોઢા જ્યારે આપસમાં ભટકાય છે ત્યારે એ ફૂટી જાય છે અને ફૂટે છે તો જમીન ઉપર પડે છે ત્યારે જમીન ઉપર પડે છે તપાસ કરીને ઉપાડીને લોકો જોયા તો એ લોઢાના ભાગ હતા કુરાન તો ક્યારને બોલ્યા હતા કે હું આસમાનથી લોઢાને નાઝિર કરું છું એ લોકો એ લોઢામાં માણસો માટે ફાયદો છે તો આપણે જો કુરાનને સામે રાખશું ને આ જે દુનિયાને રસર્ટને સામે રાખશું તો આપણે અહેસાસ થશે કે ખરેખર આપણે જે મઝહબ પાડે છે એ મઝહબ એકદમ એને હક છે આ અલ્લાહની મોકેલી કિતાબ એને સચ છે એની અંદરમાં કોઈ જાતનો શક નથી શક હોત તો કોઈ વાત તો કોઈ દિવસ નીકળત કે ભાઈ આ ખોટી આયત છે કુરાને મજીદની પણ એટલા રિસર્ચ કરવાવાળાઓ રિસર્ચ કર્યા છે ઘણી વખત રિસર્ચ ખોટા પડી ગયા છે પણ આયત તો આજ બી સાચી છે ને કાલે બી સાચી હતી રિસર્ચ તો દરરોજ ને ખોટા પડી જાય છે એ લોકો પૂગે છે એમાં સુધી કે કુરાન શું કહે છે અહીંયા આપણે રિસર્ચ કરે રિસર્ચ કરતા કરતા ભૂલ કરી નાખે છે ને બીજા તરફ ફેલા જાય છે પછી પાછા કાપી નાખે છે ને આ રિસર્ચ અમારા બરાબર નહોતા અમે પાછા બીજા રિસર્ચ કરશું એનો અર્થ છે કે આપણે જે ધર્મ પાળે છે એ ધર્મ ઇમ્પોર્ટન્ટ છે જે કિતાબને માને છે ખુદાની કસમ આ મોજેઝાવાળી કિતાબ છે 1400 વર્ષ થઈ ગયા એ કિતાબને નાઝિર થયા 1400 વર્ષ થઈ ગયા અઝીઝો પણ કોઈ નથી કહી શકતો કે આજે બી કુરાનની તિલાવત કરે જો થોડા ઘણા માના સમજતા હોય તો એને મજા ના આવે કાલે બી કહેતા હતા યા અયુહલ્લઝીના આમનુ એ સાહેબાને ઈમાન આજે આપણે વાંચે છે કે યા અયુહલ્લઝીના આમનુ એ સાહેબાને ઈમાન જે મીઠાસ ગઈ ગાલે હતી મીઠાસ આજ બી બાકી છે શું છે અલ્લાહની મોજીઝ નુમા કિતાબ છે એમાં મોજીઝો છે એટલા માટે આપણે કોશિશ કરીએ અમુક આર્ટિકલ્સ પડે આપણે સાયન્સ ને જરાક વાંચે કુરાને મજીદ અને સાયન્સ રિસર્ચ કરો લખો એની ઉપર ગૂગલમાં જાઓ પણ ગૂગલથી કોઈ દિવસ ઇસ્લામ ના લેજો માફ કરજો મને ગૂગલમાંથી ઇસ્લામ ના લેવા જાજો મને તો ક્યાંય ને ક્યાંય તમને કુગાડી દેશે હા એ સર્ચ કર્યા ને આમ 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 ને લખી નાખ્યા ને પછી એક ચીજ આવી ગઈ ને આર્ટિકલ વાંચી લીધા ને પછી થઈ ગયા મુલ્લા સાહેબ આલિમે દીન મૌલાના સાહેબ બેકાર છે બધું ખોટું છે બધું ગૂગલ થી કોઈ મૌલાના સાહેબ નથી થઈ શકતા હુજ્જતુલ ઇસ્લામ નથી થઈ શકતા અગર રિસર્ચ કરવું હોય કિતાબો ને વાંચો રિસર્ચ કરવું હોય કિતાબો ને પડો નથી સીડી પડીને કઈ થતું નથી સીડી સાંભળીને કઈ થતું એટલા માટે કે ભાઈ આજે તો બધાને ખબર છે સેલું થઈ ગયું છે કે ઇન્સાન નીચે લખી નાખે જે મને ખપે છે નીચે લખી નાખું છું ખટખટ ખટખટ બે બટન દાબું છું ને સામે આવી જાય છે કેટલી સેલાઈ થઈ ગઈ છે પણ તમને લાગે છે બધું સાચું થશે જે લખેલું છે એ 10 વાતમાંથી 8 ખોટી હશે 2 સાચી હશે શું છે એક ફેરમાં કોઈ એમ નથી બોલતા કોઈને મગરના ક્રીઝ આવી જશે પરવા આસ્તે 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 આ જમાના હાલત બગડતી જાય છે જેમ મારીએ તો ઉલમાઓ અને ફકહાની કિતાબ વાંચવાની જરૂરત છે જે લોકો વાકઈ ભણેલા છે એ લોકોને કિતાબ વાંચવાની જરૂરત છે મતવજે છો તમે લોકો અને દોસ્તો અઝીઝો આજે એક જવાનના માતમ છે એટલા માટે હું નવજવાનો માટે બે શબ્દ કહેવા ચાહું છું લોકોની ખિદમતમાં જો એક ચીજ તમે ધ્યાનમાં રાખો માતમ અઝાય ઇમામે હુસૈન અઝાય ઇમામે હુસૈનમાં જે માતમ થાય છે એ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે એટલું જ જરૂરી છે તવજ્જો એની જરૂરતને એ રીતે આપણે સમજી શકીએ છીએ
कि करबला एक दस्ता जाता था मातम करता था। करबला मा मोहर्रम ना टाइम छे, आशूर का दिवस है, अमुक लोग करबला मा मातम करता था। नॉर्मल छे आयतुल्लाह वजमा सैयद बहरुल उलूम जे वक्त ना फकीह हता, मुश्तहिर हता, मरजे तकलीद हता, ते पण गया वहां जोवा माटे। जारे वहां पहुंचे छे तो शु जोए छे, मुस्तनद रवायत छे। शु जोए छे, एक वक्त એટલા મજમા હતા, એટલા માણસો માતમ કરતા હતા, આયતુલ્લાહ બહરુલ ઉલૂમ અમામાને નીચે રાખે છે, અબ્બાને ઉતારે છે, કબાને ઉતારે છે, અને બધે માણસોને હટાવતા હટાવતા અંદરમાં ગળી જાય છે, અને બે હાથથી મારમ માતમ કરવા માંડે છે। એના શાગીર્દો પીઠે હતા, એ લોકો બી અંદરમાં ગયા અને આગળને પકડવાની કોશિશ કરી, પણ આગળ ના પડ્યો કે આપણે ના પકડો, હમણાં માતમ કરવા દો। ખૂબ માતમ કર્યા, હવે એની પાસે તાકાત નથી, કારણ કે ડોસા હતા, બૂઢા હતા, ઇન્સાન જઈફ ઇન્સાન હતા, એના હાથ પકડીને લઈ આવ્યા બહાર બેસાડ્યા। આગળ શું થઈ ગયો છે તમને? આજ સુધી કોઈ દિવસ પૂરી જિંદગીમાં નથી જોયો કે તમે દરમિયાનમાં જઈને માતમ કર્યા હોય। એક વખત આગા ને પાછા આંખમાંથી આંસુ ચાલુ થયા, કે છે ભાઈ તમે લોકો શું જો, તમને તો કઈ દેખાતું નથી, પણ આઝા ખાનામાં હું જોયો, આ ઇમામે હુસૈન ને હરમમાં હું જોયો, મારા જમાનાના ઇમામ એને સર ઉપર અમામાના હતા પણ એ માતમ કરતા। તો શું એવું બની શકે છે કે મારે જમાનાના ઇમામ માતમ કરે અને અમે આ ઉભા હોય? એ ચીજને મામૂલી ના સમજો મારા અઝીઝો। એટલા માટે જે મોકો મળ્યો છે આઝાદારી કરવાનો, એ તોફીક બધેને નથી મળતી, હરેકને તોફીક નથી મળતી, જેને બી તોફીક મળે છે એ પૂરી રીતે એનો ફાયદો ઉપાડે। માફ કરજો, મને અહેસાસ છે, બહુ સરખી રીતે અહેસાસ છે, દિવસમાં કામ કરવું ને રાતમાં મજલિસમાં આવું, પણ એક જ મજલિસ થાય છે, કે આપણે 10 મજલિસ દિવસમાં કરે છે, અને હિન્દુસ્તાનની અંદરમાં મારી બધેને પાસે પેટ છે, બધે કમાવે છે, બધે ખાય છે, પણ 10 દિવસ કામ ધંધા બધે બંધ હોય છે। સવારથી મજલિસ ચાલુ થાય, પહેલી મજલિસ નમાઝે સુબહ પછી ચાલુ થાય છે, અને છેલ્લી મજલિસ 1 વાગે પતે છે રાત, ઘંટે ઘંટે કલાક કલાકમાં મજલિસ હોય। તમને ખબર તો યુટ્યુબ પર તમે જોઈ લો, હમણાં તમને મળી જશે, જ્યાં તમે સર્ચ કરશો, જ્યાં તમે સર્ચ કરશો, 5 ના જુલુસ હશે, 6 ના જુલુસ હશે, 7 ના જુલુસ હશે, 8 ના જુલુસ હશે, 9 ના જુલુસ હશે, 10 ના જુલુસ હશે, 8-8, 10-10 કલાક ના જુલુસ, પગમાં ચંપલ મોજા કાઢીને ચાલવાની વાત, એક મજલિસ માં આપણે થાકી જાય છે, એક મજલિસ માં માતમ નથી કરતા, આપણને મહેનત પડે છે। મારા અઝીઝો, હુસૈન ના ચાહનાર છો, શહીદો શોધા ઉપર જાન કુરબાન કરવા માટે તૈયાર, તો પછી આ કેવી રીતે, કઈ જાતની મોહબ્બત છે? અગર ખરેખર હુસૈન સાથે મોહબ્બત છે તો જમાનાના ઇમામ અગર માતમ કરી શકે છે તો અમે શા માટે માતમ નથી કરી શકતા? તે હાથ જનાબે અબ્બાસ અમારા માટે કપાવી નાખ્યા છે, અમે હાથ નથી ઉપાડી શકતા અબ્બાસ માટે। કેટલી અફસોસની વાત છે, હું કહું છું, કેટલા થાયકા છો તમે, ખુદા તમને જઝાએ ખૈર આપશે, શહેજાદી તમારા ઉપર કરમ કરશે, આખરી ઇમામ ના કરમ આવશે, તમારી મુશ્કેલાત આસાન થશે, તમે અઝાએ ઇમામે હુસૈન માં ભાગીદાર બનો। એક એક માણસ ત્યાં સુધી મોજૂદ હોય કે જ્યાં સુધી અઝાએ ઇમામે હુસૈન ચાલુ છે, 10 મિનિટ 15 મિનિટ 20 મિનિટ અડધી કલાક 1 કલાક, એનાથી વધારે કઈ નથી। અહીંયા આપણે અહીંયા દિવસમાં ફક્ત એક મજલિસ કરે છે, અને એક મજલિસ માં જો આપણે થાકી જાય તો કઈ જાતની મોહબ્બત છે? હું તો એમ સાંભળ્યું છું કે ભાઈ ઇમામે આખરી ઇમામ થી મુલાકાત કરવા વાળો પૂરી પૂરી રાત દરવાજા ને બહાર બેઠા હતા કે ઇજાઝત મળે તો અમે અંદર મગડી જાય, એની નિંદરે નથી આવતી, દુઆ કરે છે, હાજત માને છે કે બસ મોલા ઇજાઝત આપે તો હું જઈ શકું। મોહબ્બત હોય તો નિંદર ના આવે પૂરી રાત, ઇશ્કે મૌલા હોય તો દિલમાંથી ઇન્સાનને મોહબ્બત ના નીકળે તો ઇન્સાન પૂરી પૂરી રાત કુરબાન કરી નાખે છે। પણ ખપે ખપે મારા અઝીઝો, કોશિશ આપણે કરીએ કે આ 2 દિવસ છે, 2 રાતો છે, આ રાતોને અંદરમાં આપણે ઇમામે હુસૈનને પુરસો આપે, આપણે માતમ કરીએ। નથી 20માં આવી શકતા, દરમિયાનમાં ઉભા રહીને માતમ કરો। અલી અકબર અલૈહિસ્સલામ 2 ફરઝંદ છે હુસૈનના, 2 ફરઝંદ છે હુસૈનના, કે જયારે જન્મ થયો છે જનાબે અલી અકબર નો, તો 100 માણસો આવતા હતા બધે એક એક કરીને મુબારકબાદ દેવા માટે કે હુસૈન તમારે ઘરમાં બેટા આવ્યા છે, અને
જ્યારે જનાબે અલી અકબર ને માણસો જોયા છે તો મક્તલ માં મળે છે કે આવીને કહેતા કે બિલકુલ અલી અકબર ની સુરત અને શકલ રસૂલ જેવી છે, હમ શબી હે પયંબર છે. મક્તલ બતાવે છે કે સવાર થી સાંજ સુધી જે આવતા હતા, જે લોકો પણ આવતા હતા ઇમામે હુસૈન ને સામે અલી અકબર ની તારીફ કરે તો ઇમામે હુસૈન જે હાથમાં આવતા હતા ઉપાડીને એને હકીય તો કરતા હતા કે આ લઈ જાઓ તમારા માટે છે, તમે મારી અકબર ની વખાણ કરો. સવાર થી સાંજ સુધી જેટલા આવતા હતા હુસૈન હર એક ને હાથમાં કઈક ને કઈક રાખતા હતા, પણ જયારે સાંજ થઈ ત્યારે બહેન આવે છે, ત્યારે બહેન આવે છે, ત્યારે જનાબે ઝૈનબ આવે છે. આવા પછી કે છે ભૈયા તમારા બેટા બહુ ખૂબસૂરત છે, ભૈયા તમારા લાલ મારે નાના જેવા છે. ત્યારે વખાણ કર્યા હુસૈન આજુબાજુમાં જોયા કઈ હુસૈન ને નામ આવ્યું નામ આવ્યું. એક વખત ઇમામે હુસૈન ઝૂલામાંથી અલી અકબર ને કાઢીને જનાબે ઝૈનબ ને આપી દીધા. દોસ્તો જનાબે અલી અકબર ની મુસીબત હું કેમ બયાન કરી શકું છું, તે ફરસન ની મુસીબત મારાથી કેમ બયાન થશે, કેમ કહી શકું કે આલિમે દીન સપ્તાહમાં જોયું છે કે ઇમામે હુસૈન ને સીનામાં એક ઘાવ છે જે ભરતા નથી. તો સપ્તાહમાં પૂછે છે મૌલા બીજા તમારા જખમો તો ભરાઈ ગયા છે, હવે એ દુખતા નથી, પણ આ એક જખમ છે જે હું જોઉં છું એ ભરતા નથી. આમાં શું છે કે ભાઈ આ જે જખમ છે મારે બેટા અલી અકબર ના જખમ છે. એક જવાન બેટા 18 વર્ષના, બાપ સમજી શકે છે કે બેટા એટલે શું, માં સમજી શકે છે કે ફરઝંદ એટલે શું, અને એ 18 વર્ષના અને એ સુરતમાં શકલમાં રફતારમાં ગુફતારમાં બિલકુલ રસૂલ જેવા, કે જ્યારે ભી ઇમામે હુસૈન ચાહતા હતા કે મારે નાના ની ઝિયારત કરવું અલી અકબર ને જોતા હતા. મક્તબમાં મળે છે કે જયારે જનાબે અકબર જયારે મદીનામાં નીકળતા હતા માણસો પોતાના ગામ મૂકીને અલી અકબર ને જોતા હતા કે જો આ રસૂલ જાય રહ્યા છે. એટલા શોભીના બેટા હોય તો એ બાપ ને કલેજા થી પૂછો કે કેમ દુખ કરી શકે છે મેદાનમાં. પણ હુસૈન ને પણ માન્ય આપી છે. સાંભળી શકો તો સાંભળો મારા અજીજો, અજીબ મક્તલ છે, અજીબ મક્તલ છે. જનાબે અલી અકબર અલૈહિસ્સલામ મેદાને કરબલામાં આવે છે બાબા પાસે, કે છે બાબા હું જોઉં છું, હું જોઉં છું, હવે બધે ચાલ્યા ગયા છે, મને ભી ઇજાજત આપી દીધું. ઇમામે હુસૈન કહે છે કે બેટા અગર મારે પાસે ઇજાજત ખપે છે તો પેલે જાઓ, પેલે પૂપી અમ્મા પાસે ઇજાજત લ્યો. જનાબે ઝૈનબ પાસે જનાબે અલી અકબર ઉભા થયા, ખેમામાં આવે છે અને આવા પછી કહે છે પૂપી અમ્મા એક સવાલ લઈને આવ્યો છું. જનાબે ઝૈનબ દીદી દિલમાં વ્યાધિ કરે છે કે તો નથી કે અલી અકબર કહેશે કે પૂપી અમ્મા પાણી ઢૂકે છે, પૂપી અમ્મા તરસ લાગે છે, પૂપી અમ્મા આજ સુધી જનાબે અલી અકબર જે માંગ્યા છે જનાબે ઝૈનબે આપ્યા છે. પણ આજે જનાબે ઝૈનબ વિચાર કરે છે કે અલી અકબર શું કહેશે. એક વખત જનાબે અલી અકબર કહે છે કે પૂપી અમ્મા હું આવ્યો છું તમારે પાસે ઇજાજત લેવા માટે. એ ઇજાજત શું છે, કે ઇજાજત એટલા માટે કે હું મેદાનમાં જાઉં. એક વખત જનાબે ઝૈનબ કહે છે કે બેટા એ સવાલ મોર મારે બાબતમાં કઈક વિચાર કર્યો છે, હું તને મારે હાથે મોટો કર્યો છે અને તું હવે મરવાની ઇજાજત મારે પાસે માંગવા આવ્યો છે. બસ અલી અકબર એક જુમલા કહે છે સાંભળો મારા આઝાદારો, સાંભળો અને ગિરિયા કરો જેટલા બની શકે. હા, એક વખત જનાબે ઝૈનબ કહે છે કે બેટા મારે પાસે ઇજાજત માંગવા આવ્યો છું. હા, કહે છે હું તમારે પાસે આવ્યો છું. એ પૂપી અમ્મા એ તો બતાવ કે તમારી નજરમાં હુસૈન ની વધારે અઝમત છે કે મારી અઝમત છે. કે છે નહીં મારા બેટા, મારા ભાઈ ની અઝમત વધારે છે. તો કહે છે બસ પૂપી અમ્મા તો પછી મને ઇજાજત આપો, એટલા માટે કે હુસૈન ઉપર વખત આવી ગયો છે અને કાલે દાદી પૂછશે કે ઝૈનબ એક તરફ મારા હુસૈન હતા, એક તરફ અલી અકબર હતા, તો મારે ભાઈ મારે બેટા ની હિફાજત ના કર્યો. પછી જુમલા જનાબે ઝૈનબે સાંભળ્યા, આવાજ કે છે હા બેટા જાઓ, હા બેટા જાઓ. જનાબે અલી અકબર ને તૈયાર કરવામાં આવ્યું, જનાબે રસૂલે ખુદા ના અમામા પહેરાવવામાં આવ્યું, અબાઉ રિદા પહેરાવવામાં આવી. ખેમા માંથી નીકળવા ચાહે છે, મક્તબ માં મળે છે કે કોઈ અબા ને દામન ને પકડી ને ખેંચે છે અને કોઈ મોટા હોત તો હાથ પકડી ને ખેંચે. એક 3 વર્ષ ની બચ્ચી આવી ગઈ, એ ભૈયા તમારા ઇંતજાર કરે છે કે અકબર ક્યારે આવે,
हां मसलहत खुदाबंदी हती खुदाबंदी हती जनाब अली अकबर निकला एक मुकद जनाब अकबर अब मसाइब ना एवा जुमला छे के मारा दिल तो टूटी जाए छे आ मसाइब पढू मने बहुत मेहनत पड़े छे जनाब अकबर बस जुमला सांभलो के वक्त इमाम हुसैन हाथ पकड़ी ने 18 बरस से बेटा ने घोड़ा पर बेसारे छे अने जुमला कहे छे अकबर अकबर जा सुधी छेटे न पहुंची जा तू पछवाड़े जोता रह जा अरे बूढ़ा भात हुसैन इब्ने अली नीचे मुबारक हाथ वालिए छे कहते परवरदिगार तारी बारगाह में हवे दिए जाए छे जे सूरत मा शकल मा रफ्तार मा गुंदार मा तारे रसूल जेवा हजा अली अकबर कहे छे वो थोड़ी दूर सुनी चाहे लो मने एहसास थियो कि कोई पछवाड़े आवे छे हवे जो हूं जोयो तो कयामत थई गई मारा बूढ़ा बाप दौड़ता दौड़ता बाबा आओ बाबा